નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરું છું મારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર। નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર। સાંજના મોટા સમાચાર આવી ગયા છે હવામાનની આગાહી। જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની અત્યાર સુધીની મોટી આગાહી કરવામાં આવી છે, જે મુજબ 30 થી 31 માર્ચ ગુજરાતમાં કેટલાક ભાગોમાં ફરી વરસાદી માહોલ શકશે, જે એપ્રિલમાં 8 મે થી શરૂ થશે। કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો માટે સરકાર સમાચાર આપ્યા છે। મોદી સરકારે કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 4% વધારો કર્યો છે। ચણા માંગમાં વધારો થતાં આજે પણ ભાવમાં 5 થી 10। હવામાન વિભાગની માવઠાની આગાહી કરતા અનેક વિસ્તારોમાં તેમજ પવન સાથે ઝાપટા પણ વરસ્યા હતા। કમોસમી વરસાદ કારણે અનેક ખેડૂતોનો પાક નિષ્ફળ। અફઘાનિસ્તાનમાં આવેલા ભૂકંપની અસર ભારત અને પાકિસ્તાન પણ જોવા મળી હતી। ખેડૂતો માટે દેવા માફ બિલ પસાર કરવાને લઈને આવ્યા રાહતના સમાચાર। મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશમાં પણ આ વર્ષ દરેક। ગુજરાતમાં કમોસમી વરસાદનું સંકટ હજુ પણ યથાવત રહેશે। વિભાગ દ્વારા આગામી 2 દિવસોમાં વરસાદ થઈ શકે છે। એક નવા વિડીયો સાથે ફરી મળીએ। આવી જ રીતે જોતા રહો અમારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર।